આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પંચમહાલ લોકસભાની બેઠક માટે લુણાવાડાના ધારાસભ્ય રતનસિંહ રાઠોડની ટિકિટ ફાળવણી કરવામાં આવી છે. જો કે ભાજપે વર્તમાન સાંસદ પ્રભાતસિંહ ચૌહાણની ટિકિટ કાપતા તેમણે નારાજગી વ્યક્ત કરી હતી. ભાજપ દ્વારા લોકસભાની ટિકિટ ફાળવવામાં આવી છે તે ઉમેદવાર રતનસિંહ રાઠોડ ગત વિધાનસભાની ચૂંટણીમાં લુણાવાડાની બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટાઈને ભાજપમાં જોડાયા હતા. 18 લોકસભા પંચમહાલની બેઠક માટે મારા ઉપર જે વિશ્વાસ મૂકી કેન્દ્રીય નેતૃત્વ માન્ય મોદી સાહેબ અને માન્ય અમિતભાઈ શાહ સાહેબ અને સારી એમની ટીમ, તદુપરાંત પ્રદેશ નેતાગીરી સીએમ રૂપાણી સાહેબ, જીતુભાઈ વાઘાણી સાહેબ અને સારી એમની ટીમ, તદુપરાંત મહીસાગર જિલ્લા સંગઠન, પંચમહાલ જિલ્લા સંગઠન, એ શક્તિએ મારા પર જે વિશ્વાસ મૂકી અને જે મને ટિકિટ અપાવવામાં જે લોકો મદદરૂપ થયા છે, સૌ પ્રથમ કેન્દ્રીય નેતૃત્વનો, પ્રદેશ નેતૃત્વનો અને મહીસાગર અને ગોધરા પંચમહાલ જિલ્લા નેતૃત્વનો સૌથી પહેલો હું આભાર માનું છું. આપ ધારાસભ્ય પણ છો, તો કઈ રીતે આ ચૂંટણી? હું પોતે ધારાસભ્ય છું, લુણાવાડાના ધારાસભ્ય તરીકે લુણાવાડાની જનતાના 1.5 વર્ષ માટે જે કામો કર્યા છે, પ્રજાના પ્રશ્નો ઉકેલા છે, એની વાચા આપી પ્રદેશ નેતાગીરીએ, તદુપરાંત કેન્દ્રીય નેતાગીરીએ મારા કામને મહત્વ આપી, મારા કામને વિચારીને અને પંચમહાલ લોકસભાની બેઠક માટે ના જે મહત્વના મુદ્દા છે, વિકાસના હોય, પાણીના મુદ્દા હોય, રોજગારીના મુદ્દા હોય, આવા જે પ્રશ્નોની વાચા આપવા માટે હું સંપૂર્ણ મારો સૂર લોકસભામાં રજૂ કરીશ. અને 18 આ ગોધરાની જે બેઠક છે એ લગભગ હું એમ માનું છું કે પોતે આવનારા દિવસોમાં મારા પર જે વિશ્વાસ મૂક્યો છે અને જનતાએ વિશ્વાસ, જેમ લુણાવાડાની જનતાએ મારા ઉપર વિશ્વાસ મૂકેલો, અને આવનારા દિવસોમાં 23 એપ્રિલ અને 23 મે લગભગ હું માનું છું એમ મારા પ્રજાના મત વિસ્તાર, મારા પ્રજાના મતના કારણોસર હું પોતે એમ માનું છું કે લગભગ આ ભારત દેશમાં 18 લોકસભાનું કમળ સૌ પ્રથમ પહોંચશે એવું આશા વ્યક્ત કરું છું. આપ જીતશો તો કેવા પ્રશ્નો લઈને વિકાસના કાર્યો કરશો? જીતશો એવો પ્રશ્ન જ નથી. લોકસભાની બેઠક આપણે જીતવાની જ છે, એના વિશ્વાસ સાથે હું પોતે એમ કહું છું કે મહત્વના જે મુદ્દા છે, મહત્વના જે પ્રશ્નો, કે દાખલા તરીકે જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, રેલવેના પ્રશ્નો છે, આવા મહત્વના મુદ્દા મારા માટે પ્રથમ અગ્રીમતા રહેશે.